દિવાળી નજીક આવી રહી છે અને દિવાળી દરમિયાન દરેક ગુજરાતી ઘરમાં મઠિયા તો અવશ્ય બનતા જ હોય છે. વર્ષોથી હંમેશા આપણે બધા જ આ રીતે આખા જ મઠિયા તળતા હોઈએ છીએ. સમસ્યા શું થાય છે કે આ રીતે આખા મઠિયા તળો તો એને ભરવા માટે મોટા કન્ટેનર એટલે કે મોટા ડબ્બાની જરૂર પડે છે. અને ગેસ્ટને સર્વ કરવા હોય તો એને અલગથી એક મોટી પ્લેટમાં સર્વ કરવા પડે છે. અને આ રીતે આખા મઠિયા તળીને તમે ડબ્બામાં ભરો તો ડબ્બામાં એ ઘણી જગ્યા રોકે છે અને એના તૂટી જવાના ચાન્સીસ પણ વધારે રહે છે. તો ફ્રેન્ડ્સ, આ બધી સમસ્યા ના થાય એટલા માટે રૂટિન કરતાં આ દિવાળી પર આપણે કંઈક અલગ રીતે જ મઠિયા તળીશું. મઠિયાને જો તમે ફ્રીજમાં સ્ટોર કર્યા હોય તો તળવાના 1-2 કલાક પહેલાં રૂમ ટેમ્પરેચરમાં લાવીને આ રીતે તેને છૂટા કરી દેવાના. અહીં આજે મઠિયાને આપણે આખા નથી તળવાના. કાતરની મદદથી વચ્ચેથી કાપીને મઠિયાના આ રીતે 2 ભાગ કરી લેવાના છે. હવે આ રીતે કાપી લીધા પછી મઠિયાને આપણે ફોલ્ડ કરીને ટ્રાયેંગલ શેપમાં તળવાના છે. તો એના માટે તમે મઠિયાને આ રીતે ફોલ્ડ કર્યા પછી તેલમાં નાખશો તો શું થશે કે મઠિયું અંદરથી કાચું રહેશે અને એની અંદર તેલ પણ ભરાઈ રહેશે. તો આને કેવી રીતે તળવાના છે એ પણ આપણે જોઈ લઈએ. તેલને બરોબર ગરમ થવા દો, પછી જ તેમાં મઠિયું પાસ કરો. અહીં તમારે મઠિયાને 1-2 વાર ફ્લિપ કરીને બંને બાજુથી એક સરખું તળી લેવાનું છે. અને બંને બાજુ એક સરખું તળી જાય પછી આ રીતે તેલની અંદર જ તમારે તેને ફોલ્ડ કરી લેવાનું છે. અહીં પહેલાં 1-2 મઠિયા તળવામાં તમને થોડી તકલીફ થશે, પછી પ્રેક્ટિસ થઈ જશે એટલે ખૂબ જ આસાનીથી મઠિયા તળી શકાશે. હવે વધારાનું બધું જ તેલ નિતારીને મઠિયાને એક પ્લેટમાં લઈ લો. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે મઠિયા તળશો તો એના 2 ફાયદા છે. એક ફાયદો એ કે રૂટીન કરતાં લુક્સમાં થોડું ડિફરન્ટ લાગશે. અને બીજો ફાયદો એ કે મઠિયા જો તમને ખૂબ ભાવતા હશે તો એકવાર તમે એક મઠિયું લઈને ખાશો તો અડધું જ મઠિયું તમારા પેટમાં જશે. મઠિયાને હાઈ ફ્લેમ પર જ તળવાના હોય છે, પણ તેલ જો બહુ ગરમ થઈ જાય અને મઠિયા લાલ થવા લાગે તો તમારે થોડીક વાર માટે ગેસની ફ્લેમને મીડિયમ ટુ સ્લો કરી દેવાની. તો આ રીતે તમે મઠિયા તળશો તો અંદરથી એ કાચા પણ નહીં રહે અને ફોલ્ડ કર્યા પછી નિતારી લેશો એટલે એની અંદર તેલ પણ નથી ભરાઈ રહેતું. તો આ રીતે તમે મઠિયા તળશો તો લુક્સમાં તો એ ખૂબ જ સરસ ટ્રાયેંગલ તૈયાર થાય છે અને ગેસ્ટને સર્વ કરવામાં પણ ખૂબ જ આસાની રહેશે. અહીં મેં ખાખરા ભરવાનો જે નાનો ડબ્બો આવે છે એમાં જ મઠિયા સ્ટોર કર્યા છે. તો અહીં તમે જોઈ રહ્યા છો કે આટલા નાના ડબ્બામાં લગભગ 17 નંગ જેટલા મઠિયા સ્ટોર કરી શકાય છે. આ જ ડબ્બામાં જો તમે આ રીતે આખા ગોળ મઠિયા તળીને સ્ટોર કરશો તો 8 મઠિયાથી વધારે સ્ટોર નહીં કરી શકો. તમારે જો વધારે ક્વોન્ટિટીમાં મઠિયા બનાવવા હોય તો ગોળની બદલે આ રીતે તમે ટ્રાયેંગલ શેપના મઠિયા તળશો તો નાના ડબ્બામાં પણ તમે વધારેમાં વધારે મઠિયા ગોઠવી શકશો. ખાસ કરીને દિવાળીમાં કિચનમાં મોટા ડબ્બા મેનેજ કરવાનું કામ પણ ખૂબ જ અઘરું બની જતું હોય છે. અને આ રીતે તળશો તો ગેસ્ટને સર્વ કરવામાં પણ ખૂબ જ આસાની લાગશે. તો જરૂરથી આ રીતે મઠિયા બનાવીને આ દિવાળીમાં તમે ટ્રાય કરજો. હેપી દિવાળી! થેન્ક્સ ફોર વોચિંગ.